નમસ્કાર, સ્વાગત છે આપની મંતવ્ય ન્યૂઝમાં. હું છું આપની સાથે ફાલ્ગુની. સમાચારોની વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. 15 એપ્રિલથી લોકડાઉન હટાવવાના અત્યારે સંકેત દેખાઈ રહ્યા છે. અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી દ્વારા આ સંકેત આપવામાં આવ્યા છે. 15 એપ્રિલથી લોકડાઉન હટી શકે છે. વડાપ્રધાન સાથે વાતચીત કર્યા બાદ તેમના દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે અને આ તરત જ ટ્વીટ હટાવી પણ લેવામાં આવ્યું છે. અધિકારીને ગેરસમજથી ટ્વીટ કર્યાનું કહેવામાં પણ આવ્યું છે. અત્યારે જે લોકડાઉન છે, સમગ્ર દેશમાં 14 એપ્રિલ સુધીનું લોકડાઉન જાહેર કરાયું છે, ત્યારે 15 એપ્રિલથી આ લોકડાઉન હટી શકે છે તેવા પણ અણસાર જોવામાં આવી રહ્યા છે. સ્લોડાઉનમાં લોકોને બહાર નીકળવાની છૂટ હોઈ શકે છે. જાહેર કાર્યક્રમો પર પ્રતિબંધ તો રહેશે જ. લોકડાઉન પૂર્ણ થયા બાદ પણ અત્યારે કેન્દ્ર સરકાર તરફથી હજુ કોઈ પણ પ્રકારની જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ અત્યારે અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું. વડાપ્રધાન સાથેની વાતચીત બાદ આ ટ્વીટ કરવામાં આવ્યું અને ટ્વીટને તરત હટાવી પણ લેવામાં આવ્યું. આજ મુદ્દે વધુ માહિતી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા પરેશ ચૌહાણ. પરેશ, હાલ જે પ્રમાણેની વિગતો સામે આવી છે, એક તરફ દેશમાં લોકડાઉન છે, 14 એપ્રિલ સુધીનું લોકડાઉન જાહેર કરાયું છે, બીજી તરફ અરુણાચલ પ્રદેશના સીએમ દ્વારા જે ટ્વીટ કરાયું છે 15 એપ્રિલથી લોકડાઉન હટી શકે છે, શું મુખ્ય વિગતો મળી રહી છે? હાલ 15 એપ્રિલ સુધી લોકડાઉનની જાહેરાત છે, ત્યારે આગામી સમયમાં આ લોકડાઉન રહેશે કે હટશે, આ મૂંઝવણ અનેક લોકોને સતાવી રહી છે. પરંતુ અત્યારે સત્તાવાર કોઈ પણ માહિતી કેન્દ્ર સરકાર તરફથી રજૂ કરવામાં નથી આવી. 15 એપ્રિલ બાદ કયા પ્રકારની પરિસ્થિતિ દેશમાં હશે તે મુદ્દે કેન્દ્ર સરકાર તરફથી કોઈ પણ પ્રકારે જાહેરાત નથી કરવામાં આવી. પરંતુ હાલ જે પ્રમાણે મુખ્ય સમાચારો સામે આવ્યા કે અરુણાચલ પ્રદેશના સીએમ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું કે 15 એપ્રિલથી આ લોકડાઉન હટી શકે છે, સંકેત આપવામાં આવ્યા છે. ત્યારે ફરીથી જોડાયા છે અમારા સંવાદદાતા પરેશ ચૌહાણ. પરેશ, જે પ્રમાણેની વિગતો સામે આવી છે, અરુણાચલ પ્રદેશના સીએમ દ્વારા સંકેત આપવામાં આવ્યા છે 15 એપ્રિલથી લોકડાઉન હટી શકે છે, શું વિગતો મળી રહી છે? જી, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ રાજ્યના મુખ્યમંત્રીઓ સાથે વાત કરી હતી અને જેમાં અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે પેમા ખાંડુ, તેમની સાથે પણ વાત કરી હતી. તો પ્રધાનમંત્રી મોદી સાથેની વાતચીત બાદ પેમા ખાંડુએ એક ટ્વીટ કર્યું હતું અને ટ્વીટમાં તેમણે એવો સંકેત આપ્યા હતા કે ભાઈ, જે અત્યારે હાલમાં લોકડાઉન ચાલી રહ્યું છે તે લોકડાઉન 15 એપ્રિલે પૂરું થઈ જશે, પરંતુ તેનો મતલબ એવો નથી કે લોકો બહાર નીકળી શકશે. આ લોકડાઉન જે છે તે સ્લોડાઉન થઈ શકે છે તેવા સંકેત આપ્યા હતા. અને તેનો એક અર્થ એવો કાઢી શકાય કે જો કદાચ સ્લોડાઉન કરવામાં આવે તો લોકો તો બહાર નીકળી શકશે, પરંતુ જે જાહેર કાર્યક્રમો હોય છે ઉપરાંત જાહેર મેળાવડાઓ જે હોય છે તે યોજવા પર પ્રતિબંધ લાગી શકે છે. હાલાકી આ ટ્વીટ કર્યાના 45 મિનિટ બાદ જ તેમણે પોતાનું જે ટ્વીટ હતું તે હટાવી દીધું અને એવી સ્પષ્ટતા કરી કે ભાઈ, એક અધિકારીની ગેરસમજના કારણે આ ટ્વીટ થયું હતું. પણ એવું ચોક્કસ લાગી રહ્યું છે કે પ્રધાનમંત્રીએ જે તમામ રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વાતચીત કરી હશે તેમાં તેમણે કદાચ સંકેત આપ્યા હશે. હાલાકી હજુ સુધી કેન્દ્ર સરકાર તરફથી આ મુદ્દે કોઈ જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ એક બીજો જે ગઈકાલે જે એરલાઇન્સ કંપનીઓ અને જે રેલવે જે છે તેમણે પણ જે 15 તારીખ પછી જે ટિકિટ જે છે બુકિંગ શરૂ કરી દીધું હતું, તો ત્યારે એવું લાગતું હતું કે ટિકિટ બુકિંગ જો શરૂ થાય છે તો કદાચ બની શકે કે કેન્દ્ર સરકાર તરફથી તેમને નિર્દેશ આપવામાં આવ્યા હોય કે આપણે 15 તારીખ જે છે પછી લોકડાઉન થોડું હળવું કરીશું, કદાચ એટલા માટે તેમણે બુકિંગ શરૂ કરાવ્યું હોય. હાલાકી તેમણે એરલાઇન્સ કંપનીઓ અને રેલવે એવી સ્પષ્ટતા પણ કરી છે કે કોઈ એવો નિર્ણય લેવાશે તો જે લોકોએ ટિકિટનું બુકિંગ કર્યું છે તેમને જે રિફંડ જે છે તે આપી દેવામાં આવશે. અને આજે પેમા ખાંડુએ આ સંકેત આપ્યા છે તો ચોક્કસપણે લાગી રહ્યું છે કે અન્ય દેશોની સરખામણીમાં જે રીતે ભારતમાં કોરોનાના કેસ ઓછા આવી રહ્યા છે, એક રીતે કહીએ તો કંટ્રોલ પણ છે, હાલાકી રોજેરોજ આંકડાઓ વધી રહ્યા છે, પરંતુ અન્ય દેશોની સરખામણીએ ભારતમાં આંકડાઓ ઓછા છે. આ સ્થિતિને જોતા કેન્દ્ર સરકાર કદાચ એવો નિર્ણય લઈ શકે છે કે લોકડાઉન હટાવીને કદાચ સ્લોડાઉન અથવા તો કોઈ પરિસ્થિતિનું નિર્માણ કરે કે જેમાં લોકો ઘરની બહાર નીકળી શકે પરંતુ લોકોના ટોળા ના જામે, અથવા કોઈ બીજી પરિસ્થિતિ પણ સરકાર જે છે તેના તે પોલિસી એક જાહેર કરી શકે છે કે જેના દ્વારા ધીમે ધીમે એક ધંધા રોજગાર શરૂ થાય, લોકો પણ મુખ્ય ધારામાં બહાર નીકળતા થાય અને લોકોમાં એક રીતે જે નકારાત્મકતા આવી ગઈ છે કદાચ તે થોડી પણ હટે. તો આ મુજબના કંઈ પણ નિર્ણય સરકાર લઈ શકે છે. જો કે હજુ સુધી મેં તમને કહ્યું તેમ સરકારે હજુ સુધી આ મુદ્દે જે છે કોઈ આધિકારિક જાહેરાત નથી કરી, એટલા માટે તમામ બાબતો કેવી થોડું વધુ પડતું કહેવાશે. જી બિલકુલ પરેશ, વાત કરવામાં આવે એરલાઇન્સ દ્વારા પણ જે પ્રમાણે સંકેતો આપવામાં આવ્યા 15 એપ્રિલથી જે સેવાઓ શરૂ કરવાની વાત હોય, અને અત્યારે પણ અરુણાચલ પ્રદેશના સીએમ દ્વારા જે સંકેત આપવામાં આવ્યા છે 15 એપ્રિલ બાદના, તો શું લાગી રહ્યું છે કે 15 એપ્રિલ બાદ લોકડાઉન ખતમ થઈ જશે?
જી મેં તમને કહ્યું તેમ આપણા તરફથી કોઈ ઓફિશિયલી કહેવું તો હજી થોડું વધુ પડતું કહેવાશે, પરંતુ હા એ અલગ વાત છે કે રેલવે અને એરલાઇન્સ કંપનીઓ છે તેમણે બુકિંગ શરૂ કરી દીધું છે. મેં તમને જણાવ્યું તેમ એ લોકોએ સાથે સ્પષ્ટતા પણ કરી છે કે આગામી સમયમાં જો કોઈ અન્ય નિર્ણય લેશે સરકાર તો ટિકિટનું બુકિંગ કરાવનાર તમામ લોકોને રિફંડ આપી દેવામાં આવશે. પરંતુ થોડાક દિવસ પહેલાની વાત કરીએ તો સરકાર સાથે જોડાયેલા એક વ્યક્તિએ પણ એવું કહ્યું હતું કે આ લોકડાઉન જે છે તે 14 તારીખ પછી આગળ નહીં ધપાવાય. તો આ તમામ પ્રકારના જે સંકેતો છે સરકાર તરફથી અથવા તો સરકાર સાથે જોડાયેલા અથવા તો સરકાર સાથે વાતચીત કરનારા લોકો તરફથી આવતા હોય છે સંકેતો, પરંતુ જ્યાં સુધી કેન્દ્ર સરકાર અથવા તો ગૃહ મંત્રાલય તરફથી કોઈ નિર્દેશ ના આવે, કોઈ પ્રકારનો એક કહી શકાય કે કોઈ લેટર ના આવે ત્યાં સુધી આપણે ઓફિશિયલી જાહેરાત નથી કરી શકતા. પરંતુ દેશની હાલની જે સ્થિતિ છે એક રીતે દેશમાં કોરોના પર કંટ્રોલ કરી લેવાયો છે એવું કહીએ તો બેમત નહીં ગણાય. એમાં ઓછા આંકડાઓ આવી રહ્યા છે, ઓછા લોકો જે છે સંક્રમિત થઈ રહ્યા છે, અને જે લોકોને કોરોના પોઝિટિવ આવ્યો છે તે લોકો પણ ધીમે ધીમે સાજા થઈ રહ્યા છે. હાલાકી દવા નથી શોધાઈ, પરંતુ ભારતની જે આરોગ્ય સેવાઓ છે તે એક રીતે કામ કરી રહી છે. ખાસ કરીને જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ ધીમે ધીમે લોકો સાજા થઈ રહ્યા છે. આજની જ વાત કરીએ તો આજે પણ જે રાજકોટનો પ્રથમ કેસ હતો પોઝિટિવ કેસ, તેને પણ રજા આપી દેવાઈ છે. તો તમામ સંકેતો એવું કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક 14 તારીખ સુધી કદાચ આ લોકડાઉન રાખવામાં આવે અને 15 તારીખ પછી લોકડાઉન સંપૂર્ણપણે હટાવી ના લેવામાં આવે, પરંતુ કોઈ એવી સ્થિતિનું નિર્માણ કરે કે જેના દ્વારા લોકોને પડતી હાલાકીઓ થોડી ઓછી થાય. જી બિલકુલ પરેશ, વાત કરવામાં આવે અત્યારે લોકડાઉનનો સમયગાળો છે અને લોકો પણ ઈચ્છી રહ્યા છે ક્યાંક કે આ લોકડાઉન હટે, ત્યારે અત્યારના જે સંકેતો છે તે લોકોને રાહત આપનારા ગણી શકાય? જી બિલકુલ, તમે જોયું કે આજની જ વાત કરું તો અમદાવાદની વાત કરું તો છેલ્લા એક બે દિવસથી અમદાવાદમાં પણ લોકોની ચહલકદમી ધીમે ધીમે એક રીતે કહીએ તો લોકો ધીમે ધીમે બહાર નીકળી રહ્યા છે. હાલાકી પોલીસ તેમને પૂછપરછ કરી રહી છે અને પૂછપરછ કરીને જવા પણ દઈ રહી છે, પરંતુ અંદરખાને કદાચ એવું બની શકે કે તંત્રને પણ એવું લાગતું હોય કે ભાઈ જે રીતનો આપણને એક અંદાજો હતો કે મોટા વધારે કેસ આવશે, વધારે લોકો સંક્રમિત થશે, પરંતુ એ મુજબનું થતું નથી. એના ઘણા બધા કારણો પણ હોઈ શકે, કદાચ ગરમી વધવાનું એક કારણ પણ હોઈ શકે. હાલાકી વૈજ્ઞાનિકો આ જે વાત છે તેની અનુમોદન નથી કરી રહ્યા, પરંતુ ઓવરઓલ જે સિનારીઓ છે તેને જોતા તંત્રને પણ ખબર પડી ગઈ છે, સરકાર પણ જાણી ચૂકી છે કે ભાઈ આપણી મહેનત જે છે હવે રંગ લાવી છે. આપણું જે લોકડાઉન જે છે ભલે 100% નહીં પરંતુ 99% આશરે એ લોકડાઉન સફળ થયું છે. તો આ તમામ એવા કારણો છે જેના આધારે કહી શકાય કે 14 તારીખ સુધી જ કદાચ લોકડાઉન રહે, અને આપણે પણ એવી આશા રાખીએ ગુજરાત તરફથી કે ધીમે ધીમે લોકો જે છે આ એક નકારાત્મક માહોલમાંથી બહાર આવે, ઘરની બહાર આવે. પરંતુ હાલના તકે જ્યાં સુધી સરકાર તરફથી કોઈ માહિતી ના આવે ત્યાં સુધી લોકો સંપૂર્ણપણે લોકડાઉનનું પાલન કરવું જ પડશે, ભલે કેસ ઓછા આવી રહ્યા હોય, પરંતુ તકેદારીના ભાગરૂપે લોકોએ ખાસ કરીને જે આજે પણ ડીજીપી જેવી રીતે કહ્યું તેમાં લોકડાઉનનું પાલન તો થઈ રહ્યું છે, પરંતુ ઘણા બધા લોકો જે છે તે પોતાની સોસાયટીઓમાં લોકો સાથે ટોળા વળેલા જોવા મળે છે, ઉપરાંત ક્રિકેટ રમતા જોવા મળી રહ્યા છે. તો આ તમામ લોકોને ડ્રોન દ્વારા તો એક રીતે પકડવામાં આવ્યા છે, પરંતુ ડીજીપીએ લોકોને પણ અપીલ કરી છે કે સામેથી તમે લોકોને ના મળો પ્લીઝ, કારણ કે જેવું આપણે સમજીએ છીએ જેવી રીતે આપણે કોરોનાને અત્યારે હળવાશથી લેવાનું શરૂ થઈ ગયું છે લોકોને, તેવું ના કરે તો રાજ્ય માટે પણ સારું છે અને દેશ માટે પણ સારું છે. અને આશા રાખીએ કે 14 તારીખ બાદ સરકાર કોઈ એવો નિર્ણય કરે, કોઈ પ્રકારનો વચ્ચેનો રસ્તો કાઢે કે જેથી લોકોને થોડી રાહત મળે. જી બિલકુલ પરેશ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ.